ધંધુકાના સાંકડા રેલવે ફાટકની સમસ્યાથી વાહન ચાલકો પરેશાન. રેલવે બ્રિજનું કામ અધૂરું મૂકી દેવાતા ટ્રાફિક જામ વધ્યો છે. ધંધુકા અમદાવાદ માર્ગ પર જૂના રેસ્ટ હાઉસ પાસે આવેલી રેલવે ફાટક સાંકડી હોવાથી છાસવારે ટ્રાફિક જામ સર્જાય છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ ફાટક સાંકડું હોવાથી બે મોટા વાહનો ટ્રાફિક જામ સર્જાતા વાહનોની લાંબી કતાર બંને તરફ લાગે છે. આ ફાટકને પહોળો કરવા પાછલા ઘણા સમયથી માગણીઓ કરવામાં આવી છે, પરંતુ રેલવે તંત્ર અને માર્ગ અને કાન વિભાગ સ્ટેટ બંને વિભાગમાંથી એક પણ વિભાગના બાબુ આ પ્રજાની જટિલ સમસ્યાનું કાયમી ઉકેલ લાવવા માટે ગંભીરતા દાખવતા નથી. બંને વિભાગો સમસ્યાના નિવારણને બદલે એકબીજાના ખો આપીને એકમેક પર દોષારોપણ કરી રહ્યા છે. આ ચલક ચલાણાની નીતિને લઈને હવે પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. બ્રોડગેજ પરિવર્તનનું કામ પૂર્ણ થઈ ગયું છે. બોટાદ અમદાવાદ વચ્ચેનો ટ્રેન વ્યવહાર પણ પુનઃસ્થાપિત થઈ ગયો છે, ત્યારે હવે ફાટક પરના ઓવરબ્રિજનું કામ અટકી પડતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. ઓવરબ્રિજના અટકેલા કામોને લઈને રેલવે અને માર્ગના મકાન વિભાગને કરેલી રજૂઆતો પછી બંને વિભાગો એકબીજાના દોષ ઠેરવી રહ્યા છે એકબીજા ઉપર. ઓવરબ્રિજના વિકલ્પ તરીકે બનાવેલ ફાટક પણ અતિશય સાંકડો બનાવાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. પ્રજાની હાલાકી દૂર કરવાનો કોઈ અધિકાર કે સરકારી કે રાજકીય નેતાઓ રસ દાખવતા ન હોય તે જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં વિધાનસભાની 2022ની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે ધંધુકાના ધારાસભ્ય રાજેશ ગોહેલ અને ભાજપના પૂર્વ ધારાસભ્ય ભરત પંડ્યા બંધ પડેલા ઓવરબ્રિજની કામગીરી સત્વરે ચાલુ કરાવે અથવા ફાટકને પહોળું કરવાની કામગીરી શરૂ કરવાના પ્રયત્નો હાથ ધરે તેવી લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે. લાઈટ ચાલુ લાઈટ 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 ચાલુ.